Hello children, I Rehana Kasli representing Bright Star International School Billimora would like to explain you the topic activities of Gujarati subject. Aje apne Gujarati ni textbook na page number 70 par 70 par exercise ma etle ke pravruti ma agar joishu. So children, look at here exercise 5 saman shabdo jodo. Join the similar words. અહીં અલગ અલગ શબ્દો આપેલા છે તેમાંથી તેને ઉપરના જે શબ્દો છે તેને નીચેના સમાન શબ્દો સાથે આપણે જોડવાના છે તો બાળકો પહેલા આપણે શબ્દોને વાંચી લઈએ ક ને રસ્વ કુ અર કુર ચ ર ને રસ્વ ઉરુ ચરુ ઉ ડ ને કાનો ડા ર ઉડાર જ ને રસ્વ જુ વ ને કાનો વા ર જુવાર નને કાનો ના જને રસ્વ જુ ક નાજુ હવે આ ઉપરના જે શબ્દો છે તેને આપણે નીચે સમાન તેવો શબ્દ આવે તેની સાથે જોડવાનું છે હવે આપણે પહેલો શબ્દ જો આપણો પહેલો શબ્દ કયો છે અહીંયા કુર હવે કુરનો નીચે ક્યાં છે તે આપણે શોધીએ પહેલું જે છે તે ઉડ અને કાનો ડા ર ઉડાર સેકન્ડ છે તે નને કાનો ના જને રસ્વ જુ ક નાજુ હવે આ જે છે તે કને રસ્વ કુ અર આ કુરને આ કુર બંને શબ્દો સરખા છે માટે અહીંયા જોઈન કરીને આપણને આપેલું છે સેકન્ડ આપણે જાતે કરીએ ચ ર ને રસ્વ ઉ રૂ ચરુ પહેલું છે ઉડાર પછી નાજુક પછી કુર હવે આ જો આપણે જોઈએ તો ચ ર ને રસ્વ ઉ રૂ ચરુ તો આ ચરુ ને આ ચરુ બંને શબ્દો સરખા જ છે માટે આપણે તેને જોઈન કરીશું નાવ નેક્સ્ટ ઉડ અને કાનો ડા ર ઉડાર હવે આ ઉડ અને કાનો ડા ર ઉડાર જ છે તો આપણે આ ઉડાનને ઉડાર શબ્દ સાથે જોઈન કરીશું નાવ નેક્સ્ટ જને કા જને રસ્વ જુ અને કાનો વા ર જુવાર હવે અહીંયા જોઈએ તો ઉડાર પછી નાજુક પછી કુર ચરુ હવે આ છે જને રસ્વ જુ અને કાનો વા ર તો આ જુવાર શબ્દને આ જુવાર શબ્દ સાથે આપણે જોઈન કરીશું નેક્સ્ટ નને કાનો ના જને રસ્વ જુ ક નાજુક હવે પહેલો જે છે તે ઉડાર છે હવે એના પછી જો તો નને કાનો નાજ અને રસ્વ જુ ક નાજુક છે તો આ નાજુક શબ્દને આપણે નાજુક શબ્દ સાથે જોઈન કરીશું તો બાળકો આ જ રીતે આ એક્ટિવિટી તમારે જાતે કરવાની રહેશે નાવ એક્સરસાઇઝ 6 ચિત્રો જોઈ કૌંસમાંથી યોગ્ય શબ્દો લખો સી ધ પિક્ચર્સ એન્ડ રાઇટ ધ કરેક્ટ વર્ડ્સ ફ્રોમ ધ બ્રેકેટ હવે પહેલાં આપણે બ્રેકેટમાંના શબ્દોને વાંચી લઈએ પછી ચિત્રને જોશું અને તે પ્રમાણે તે બ્રેકેટમાંથી તેનો શબ્દ શોધીને લખીશું પહેલાં આપણે બ્રેકેટમાં જે આપેલા છે કૌંસમાં જે શબ્દો આપેલા છે તેને વાંચી લઈએ ગ ને રસ્વ ગુ લ ને કાનો લા બ ગુલાબ જ ને કાનો જા ડ ને રસ્વ ડુ ગ ર જાદુગર ક ને રસ્વ કુ લ ફ ને દીર્ઘ ફી કુલ્ફી ખ ને રસ્વ ખુ ર સ ને દીર્ઘ સી ખુરશી ચ ને દીર્ઘ ચી ક ને રસ્વ કુ ચીકુ ટ ને રસ્વ ટુ લ ને કાનો લા ટુલા હવે જે પહેલું જે પિક્ચર છે તે કયું છે ચીકુ બરાબર ચ ને દીર્ઘ ચી ક ને રસ્વ કુ ચીકુ અહીં બતાવેલું જ છે ઓલરેડી હેવ ડન નાવ સેકન્ડ પિક્ચર વી હેવ ટુ સી હિયર હવે સેકન્ડ જે પિક્ચર છે તે શેનું છે ખુરશી હવે આપણે અહીંયા ખ ખ કરીને શોધી કાઢીએ પહેલો છે ગુ બીજું જનેકાનો જા છે જાદુગર ગુલાબ જાદુગર એના પછી કુલ્ફી આપેલું છે હવે આ જોઈએ તો આપણે ખુરશી છે ખ ને રસ્વ ખુ ર સ ને દીર્ઘ સી ખુરશી તો આપણે અહીંયા બોલીને લખી દઈએ ખ ખ ને રસ્વ ખુ ર સ ને દીર્ઘ સી ખુરશી હવે એના પછીનું પિક્ચર શું છે ફ્લાવર છે કયું ફ્લાવર છે ગુલાબ છે કયું ફૂલ છે આ ગુલાબ ગુલાબ શબ્દ અહીંયા આપણે શોધીએ તો આ ફર્સ્ટ જ આપેલો છે ગ ને રસ્વ ગુલ અને કાનો લા બ ગુલાબ તો હવે આપણે અહીંયા બોલીને લખીએ કે ગ ને રસ્વ ગુ લ ને કાનો લા બ ગુલાબ નાવ નેક્સ્ટ જોઈને જ આપણા મોઢામાં પાણી આવી ગયું શેનું પિક્ચર છે આ કુલ્ફી બરાબર તો હવે આપણે જોઈએ અહીંયા ક્યાં છે ગુલાબ જાદુગર હવે એના પછી છે કુલ્ફી
તો હવે આપણે અહીંયા કુલ્ફી શબ્દ બોલીને લખી કાઢીએ. ક ને રસ્વ કુ, લ ફને દીર્ઘ ગઈ ફી, કુલ્ફી. હવે એના પછી બેલેન્સવાળું, સમાન બેલેન્સ કરનારું, બંને બાજુ તોડવાવાળું શું છે? તુલા. બંને બાજુ વસ્તુને સમાન કરવાવાળું વજન કાંટો છે, તુલા છે. આ તુલા શોધી કાઢી. ગુલાબ, જાદુગર, કુલ્ફી, ખુરશી, ચીકુ, પછી તુલા. ટ ને રસ્વ ટુ, લ ને કાનો લા, તુલા. હવે આપણને કોણ બતાવ્યો છે? મેજિક શો બતાવનારો જાદુગર. હવે જાદુગર શબ્દ ક્યાં આપેલું છે? આ ગુલાબ છે, એના પછી શું છે? જાદુગર છે. જ ને કાનો જા, ડ ને રસ્વ ડુ, ગર. હવે જાદુગર શબ્દ આપણે અહીંયા બોલીને લખવાનો છે કે જ ને કાનો જા, ડ ને રસ્વ ડુ, ગર, જાદુગર. પહેલું ચિત્ર આપણું ચીકુ છે, બીજું ખુરશી છે, ત્રીજું ચિત્ર આપણું ગુલાબ છે, ચોથું કુલ્ફી, પાંચમું તુલા અને છઠ્ઠું જે છે તે જાદુગર છે. તો આ બધા શબ્દો તમારે પિક્ચિત્ર જોઈને શબ્દો બ્રેકેટના અંદર શોધીને લખવાના રહેશે. નાવ નેક્સ્ટ સેવન, જોઈને સામે લખો. સી એન્ડ રાઇટ ઇન ફ્રન્ટ ઓફ ઇટ. હવે અહીંયા જે શબ્દ આપ્યો છે તે વાંચીને પછી તમારે અહીંયા લખવાનો છે. પહેલું આપણને કરીને જ બતાવેલું છે, આપણે એકવાર રીડ કરી લઈએ. સ ને રસ્વ સુખ, સુખ, ઇટ ઓલરેડી હેવ ડન. સેકન્ડ આપણે જાતે કરવાનું છે. બને કાનો બા, પને રસ્વ પુ, બાપુ. તો આપણે અહીંયા લખીશું બને કાનો બા, પને રસ્વ પુ, બાપુ. તને રસ્વ ટુ, લ સને દીર્ઘે સી, તુલસી. સો નાવ રાઇટ ઇન હિયર, તને રસ્વ ટુ, લ સને દીર્ઘે સી, તુલસી. નેક્સ્ટ કને રસ્વ કુ, ક રને દીર્ઘે રી, કુકરી. તો અહીંયા આપણે રાઇટ કરીએ ક અને રસ્વ કુ, ક રને દીર્ઘે રી, કુકરી. નાવ નેક્સ્ટ ભને કાનો ભા, વને રસ્વ વુ, ક ભાવો. સો નાવ રાઇટ ઇન હિયર, ભને કાનો ભા, વને રસ્વ વુ અને ક ભાવો. ટને રસ્વ ટુ, વને કાનો વા, લ ટુવાલ. ટને રસ્વ ટુ, વને કાનો વા, લ ટુવાલ. નાવ નેક્સ્ટ દને રસ્વ ડુ, કને કાનો કા, ન ડુકાલ. સો નાવ રાઇટ ઇન હિયર, દને રસ્વ ડુ, કને કાનો કા, ન ડુકાન. નાવ નેક્સ્ટ કને રસ્વ કુ, ડ ર, ટને દીર્ઘે ટી, કુદરતી. સો નાવ રાઇટ ઇન હિયર, કને રસ્વ કુ, ડ ર, ટને દીર્ઘે ટી, કુદરતી. અ નને રસ્વ નુ, ભ વ, અનુભવ. અ નને રસ્વ નુ, ભ અને વ, અનુભવ. તો હું જેમ બોલું છું તે રીતે તમારે બી બધા શબ્દો બોલીને લખવાના છે. નાવ નેક્સ્ટ એક્સરસાઇઝ, અક્ષરો બોલો અને ક્રમમાં લખો. સે ધ લેટર્સ એન્ડ રાઇટ ધેમ ઇન ઓર્ડર. હવે અહીંયા કને રસ્વ કુ, ખને રસ્વ ખુ આપેલું છે, તો કુથી નુ સુધી તમારે જાતે બોલીને લખવાનું છે. કને રસ્વ ખુ, કુ ખને રસ્વ ખુ, ગને રસ્વ ગુ, ઘને રસ્વ ગુ, એમ બોલીને આખું કુથી જ્ઞુ સુધી તમારે જાતે લખવાનું છે. ધેટ ઇઝ યોર હોમવર્ક એન્ડ ધીસ હોલ એક્ટિવિટી યુ હેવ ટુ સ્પીક એન્ડ રાઇટ ઇન યોર ટેક્સ્ટ બુક. આઈ વિલ સેન્ડ ઇન PDF ફાઇલ. થેન્ક યુ ચિલ્ડ્રન.